અરવલ્લી જિલ્લામાંથી પસાર થતો દિલ્હી મુંબઈ સિક્સ લેન નેશનલ હાઈવે પર સામ્રાજી આશ્રમ ખાતેના ઓવરબ્રિજ પર કેટલાય સમયથી સાંજે 6 વાગે લાઈટ ચાલુ થાય છે, પછી 7:30 વાગે બંધ થઈ જાય છે અને સવારે ચાલુ રહેતા અનેક સવાલો ઊભા થયા છે. દિલ્હી મુંબઈ સામ્રાજી ઉદયપુર સિક્સ લેન નેશનલ હાઈવે પર સામ્રાજીના આશ્રમ ખાતે આવેલા ઓવરબ્રિજ પર ઉદયપુરથી અમદાવાદ તરફની માત્ર એક જ ડાબી સાઈડ સ્ટ્રીટ લાઈટ સાંજે 7 વાગે શરૂ હોય અને 7:30 વાગે બંધ રહેતા અકસ્માત અને લૂંટફાટની ભીતિ. આશ્રમ 4 રસ્તા ખાતેનો ઓવરબ્રિજ પર મોટો હાઈ રેન્જ સીસીટીવી કેમેરા લાગેલો હોવાથી અહીં કારોધારો કરવામાં સહેલાઈ રહે તે માટે ઓવરબ્રિજ પર સ્ટ્રીટ લાઈટ બંધ. અનેક તર્ક વિતર્કના કારણે એક જાગૃત નાગરિકે ઉચ્ચ કક્ષાએ લેખિતમાં જાણ કરી હાઈવે ઓથોરિટીના અધિકારીને વારંવાર ફરિયાદ કરવા છતાં ધ્યાને ન લેતા રજૂઆત નિયુક્ત અધિકારી અન્નાજી સામે કાર્યવાહી કરવા જાગૃત નાગરિકની અરજતો પત્ર કેન્દ્રીય માર્ગ મકાન મંત્રી નીતિન ગડકરીને જાગૃત નાગરિકે પત્ર લખી ફરિયાદ કરી. છેલ્લા કેટલાક સમયથી આ લાઈટ બંધ હોવાથી સ્થાનિક પીઆઈ સામ્રાજીને પણ ટેલિફોનિક જાણ કરી છતાં કોઈ નક્કર પરિણામ મળ્યું નથી, ત્યારે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા પણ ન્યાયી તપાસ કરાવે તેવી સ્થાનિકોની લાગણીઓને વ્યાપી છે. નમન પંડ્યા, ચડેશ ટીવી, અરવલ્લી.